नमस्कार वाला दर्शक मित्रों, मारे एक सरदार पटेल गौरव गाथा संभळावी है। आज मारो विषय है नगरपालिका लीडर केवा होय एनी निष्ठा केवी होय। जोई होय तो हर कोईनु हृदय बोले एवा सरदार वल्लभभाई पटेल पर पावन दृष्टि करो। तारीख 24 जुलाई 1927 रविवारनो दिवस हतो। अमदावाद शहर में गई कालथी शरू थयेलो वरसाद बंध थवानुं नाम नहोतो लेतो। वल्लभभाई पटेल ते समय अमदावाद म्युनिसिपालिटीना प्रमुख हता। जो वरसाद बंध नहीं थाय तो अमदावादने केवुं मोटुं नुकसान थशे तेनो अंदाज वल्लभभाईने हतो। तेथी तेने ऊँघ नहोती आवती। पथारीमां पड़का घसेला वल्लभभाई अर्धी रात्रे ऊभा थई वरसता वरसादमां शहेरनी स्थिति जोवा निकળી પડ્યા। मित्र हरियाल कापड़ियाने घरे पहोंच्या अने बारણું खखડાव्યું। भीना कपड़ामां ठंडीथी ध્રુજતા वल्लभभाईने पोताना घरे आवेलो जोई मित्र पण मूंझाई गयो। ठंडी उडाडवा माटे चा बनावीने पीधी पण પછી બેસી રહેવાને બદલે અમદાવાદની શેરીઓ અને ગલીઓમાં નીકળી પડ્યા। મેઘરાજાનું રૌદ્ર રૂપ જોઈ સવારે ઓફિસ ખુલવાની રાહ જોવાને બદલે રાત્રે જ મ્યુનિસિપલ કમિશનર ઘરે પહોંચ્યા અને જગાડ્યા। તેથી બધા જ મ્યુનિસિપાલિટીની ઓફિસ પર આવ્યા। તમામ સ્ટાફને તાબડતોબ બોલાવી લેવામાં આવ્યો હતો। અમદાવાદમાં ચારેય બાજુ પાણી ભરાયા હતા। જો આ પાણીનો તાત્કાલિક નિકાલ ન થાય તો અમદાવાદને જાનમાલનું ઘણું મોટું નુકસાન થાય તેમ હતું। એક કમિશનર ઇજનેરે કહ્યું કે પાણીનો તાત્કાલિક નિકાલ કરવા માટે કેટલાક રોડ રસ્તાઓ અને પુલો દિવાલો તોડવા પડશે। એક જ મિનિટ વિચાર કરતા આવનારી આફતને જોઈ શકતા વલ્લભભાઈએ કહ્યું કે જે કરવું પડે તે બધું જ કરી છૂટો। તાત્કાલિક કેટલાક રોડ રસ્તાઓ અને પુલો દિવાલો તોડવાનો નિર્ણય લેવાયો જેથી લોકોની માલ મિલકત બચી જાય। સવાર પડતા પહેલાં તો આ નિર્ણય અમલમાં પણ કરી દીધો। વલ્લભભાઈ પટેલે રાતભર કરેલી દોડાદોડીને લીધે અમદાવાદ મોટી ખુવારીમાંથી બચી ગયું। વરસાદની લીધે નુકસાન તો થયું પરંતુ સત્કર્તાને લીધે તેનું પ્રમાણ ઘટી ગયું। શિલ્પી જે મૂર્તિને કંડારે છે તેમ ભારતે સરદાર વલ્લભભાઈ પટેલે આખા ભારતને કંડાર્યું છે। તેથી તે અખંડ ભારતના શિલ્પી કહેવાયા છે। મિત્રો તેથી તે અખંડ ભારતના શિલ્પી કહેવાય છે। ઊંઘવાના સમયે જે પ્રજાની સતત ચિંતા કરે છે તે જ સાચા નેતા છે। જેના હૈયામાં પ્રજાની સલામતી વસતી હોય એવી વ્યક્તિ પ્રજાના હૈયામાં વસતી હોય છે। જે પ્રજાએ આપણે પર વિશ્વાસ મૂકીને જવાબદારી સોંપી છે તે પ્રજાને ક્યારેય કુદરતના ભરોસે ન છોડવી જોઈએ। અસ્તુ જય હિન્દ।